એકવાર ઘરની બહાર નીકળ્યો, સવારે ઓફિસ જવા, ને એક સામેથી માર કરતી એક સાયકલ આવી. એક સરસ હટ્ટો કટ્ટો ઊંચો માણસ બેઠેલો. મેં કીધું કેટલી સરસ હાઈટ છે આ માણસની. તરત મારી આગળ બ્રેક મારી, ત્યારે ખબર પડી કે એની પાછળ એક સરસ માણસ બેઠેલો, એના કરતાં પણ વધારે હેન્ડસમ, પણ થોડો બટકો હતો. મેં કીધું આ કમાલ છે, આ મને દેખાયો કેમ નહીં? આ તો મને દેખાવો જોઈતો હતો. બસ આટલું દ્રશ્ય થયું અને એક કવિતા થઈ. હવે સંભળાવું છું કે સુખને દુઃખની ડબલ સવારી રસ્તા ઉપર જોઈ. સુખને દુઃખની ડબલ સવારી રસ્તા ઉપર જોઈ. દુઃખના પગ લાંબા, તે આગળ બેસી પેન્ડલ મારે જાય. સુખ રૂપાળું કિંતુ નાનું, દુઃખ પાછળ ઢંકાઈ જાય. સુખ રૂપાળું કિંતુ નાનું, દુઃખ પાછળ ઢંકાઈ જાય. સામેથી સાયકલ આવે તો સૌને લાગે દુઃખ આવે છે. કોઈ સમજતું નથી કે દુઃખ પાછળ બેસાડી સુખ લાવે છે. કોઈ સમજતું નથી કે દુઃખ પાછળ બેસાડી સુખ લાવે છે. અને દુઃખ તોફાની, ગમે એને ટપલી મારે, ધબ્બો મારે, જેને ધારે એને એ અડવું ના ચૂકે. દુઃખ તોફાની, ગમે તેને ટપલી મારે, ધબ્બો મારે, જેને ધારે એને એ અડવું ના ચૂકે. ને સુખ જો દુઃખના વાદ લઈને અડવા માટે જાય, ખાલી તાલી દેવા જાય, ત્યાં તો દુઃખ સાયકલ મારી મૂકે. હવે એક જ દીમાં દુઃખને હજારો જણને મળવાનું, બોલો ધીમે સ્પીડે જાય તો ક્યાંથી ફાવે? એક જ દીમાં દુઃખને હજારો જણને મળવાનું, બોલો ધીમે સ્પીડે જાય તો ક્યાંથી ફાવે? ને સુખને તો બે ચાર જણને મળી લીધું કે ના સાયકલ ઉપર બેઠું બેઠું નસકોરા બોલાવે. તો કદી તમારા ઘરની પાસે સાયકલ પાર્ક કરેલી મળશે, કદી તમારા ઘરની પાસે સાયકલ પાર્ક કરેલી મળશે. સમજી લેજો, સુખને દુઃખની જોડી હમણાં આવી ચડશે. મળી જાય તો બંને જણનું હૃદય ભરીને સ્વાગત કરજો. બની શકે તો દુઃખની સાથે બેસીને ચા પાણી કરજો. સુખની મુશ્કેલી છે કે દુરાગ્રહો સહી શકે ના. સુખની મુશ્કેલી છે કે દુરાગ્રહો સહી શકે ના. અને દુઃખની પીડા છે જ્યાં સત્કાર મળે ત્યાં રહી શકે ના. દુઃખની પીડા છે જ્યાં સત્કાર મળે ત્યાં રહી શકે ના. તો વાત બધાએ જાણે, કિંતુ દુઃખથી સૌએ ડર્યા કરે છે. અને કોઈ મારો સત્કાર કરશે એવી આશા લઈને દુઃખ યુગો યુગોથી સાયકલ ઉપર સુખને લઈને